सीता ने तोरा राम पधारा पेले पानो थी पेला पोखना रे जवाई
લાવું પદમણી ના ઓલી અંગ પટોળું રે મારે લાવું રસધાર ઓલા પાટણ શેરની રે મારે લાવું પદમણી ના ઓલી અંગ પટોળું રે મારે લાવું રસધાર વિરલે પટેલા દુગલાની ગઢ પટેલે બતા એમ કહેવાય કે અમારું જય રામદેવ રામા મંડળ રમતું રમતું બેન સગુણાના 4 મંગળિયા સુધી પહોંચી ગયું હોય મિત્રો તો કહેવાનું એટલું હોય કે આજ કદાચ 1 થી 1 લાખ રૂપિયા પણ થાય જે કાંઈ ભાડો આવે જે કાંઈ રકમ આવે અમારે કાંઈ લઈ જવાનું નથી મિત્રો બધું અહીંયા મૂકીને જવાનું છે તો કહેવાનું એટલું હોય કે બેન સગુણાનું એક પણ મંગળ ખાલી ન જાય એની કાળજી લેજો અને બીજું કહેવાનું એ હોય કે બેન સગુણાની કંકોત્રી રૂપી ઝોલી અમારા 2 સભ્યો આપની સમક્ષ એક ઝોલી લઈને આવશે ઝોલીનો કોઈ અનાદર ના કરશો ઝોલીની માલિપા ફૂલ નહીં પણ ફૂલની પાકડી નાખી ઝોલીને વધાવજો એવી અમારી નમ્ર વિનંતી છે જે કાંઈ વર્ષો જે કાંઈ રકમ આવે બધું અમારે અહીંયા મૂકીને જવાનો મિત્રો તો કહેવાનું એ હોય કે બેન સગુણાનું એક પણ મંગળ ખાલી ન જાય એની કાળજી લેજો અરે ઉઠો ઉઠો વર ઘોડિયા રે વરરાય પેલા મંગળ વરતાય અરે પેલા પેલા વરરરર પેલા પેલા ઓ હો હો પેલા પેલા મંગળિયા રે વરતાય શોભા ઘણે રી કેવાય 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 કેવાય
રણ છોડ છે એને મને માયા માયા લગાડી રે અરે તમને મને માયા લગાડી મારા વાલા ઓ તમે મને માયા લગાડી મારા વાલા અરે એને મને માયા લગાડી રે કાનુડે માયા લગાડી રે આવો યશોદાનો લાલો મારો દ્વારકાનો રાજ છે એને મને માયા લગાડી રે આવો દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે એને મને માયા લગાડી રે એને મને માયા લગાડી રે તમે મને માયા તો લગાડી રે અને એવી જ અમારે આ બાજુથી ભાઈને સરસ મજાની ફરમાઈશને માન દઈને ગાવું હોય ત્યારે હલો એ હજારો હાથીના વીરા તારી જાન મારે એ હજારો હાથીના વીરા તારી જાન મારે
કૃષ્ણ માન દઈને ગાવું હોય ત્યારે એ મારો ગાંડો ઘેલો રે હનુમાન એ વાલા બજરંગી અમારે ભાઈની સરસ મજાની ફરમાઈશોને કમઢિયાની સરકારને અહીંથી યાદ કરવી હોય ત્યારે હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત મને યાદ આવે આપણી પેલી મુલાકાત મેં તો તમને જોયા તા મામા કમઢિયા રે ગા રે ગા મેં તો તમને જોયા તા મામા યાદ કરવો હોય ત્યારે ખરેડાના પીર તારું સપનું પૂરું કરશે કરશે ખરેડાનો પીર તારું સપનું પૂરું કરશે તારો લાખોમાં પગાર તારી કેણી કેણી જોઈને દુનિયા ભરશે રે સલામ ભાવસ્કાર ભાવસ્કાર
બાજુથી મારે ભાઈની સરસ મજાની ફરમાઈશ હોય ને ફરમાઈશને માંડીને ગાવું હોય ત્યારે અરે મારા તે વીરની પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે માણા ત્યારે એ આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે આવશે રે મઢડાથી સોનબાઈ વેલી આવશે આવશે બાજુથી અમારે ભાઈની સરસ મજાની ફરમાઈશ હોય ફરમાઈશને માંડીને ગાવું ત્યારે એ લીલા પીડા કારણે જા
રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે નચાવે રાઈફલે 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 રાવણા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે મોઢે મીઠાને અંદર પડે મારા બેટા મોઢે મીઠાને અંદર પડે મારા બેટા એવા દુશ્મનને અમે રાખીએ ના સેના રાઈફલે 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 રાવણા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે નચાવે તાલાડાના સંગી ભાઈઓ માટે રાઇફલ વાળા રાડા વગાડો રાઇફલ વાળા રાડા વગાડો ઓ રાઇફલે રાવડા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે ઓ મોઢે મીઠાને અંદર પડે મારા બેટા મોઢે મીઠાને અંદર પડે મારા બેટા રાઈફલે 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 રાવડા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે રાઈફલે રાવડા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે રાઈફલે રાવડા રમાડે આ ભાઈઓ મારા ગોમને નચાવે નચાવે વરઘોડિયા રે વરરાય ત્રીજા મંગળ વરતા અરે ત્રીજે મંગળ ગાયો ના દાન દેવાય શોભા ગણેરી કહેવાય અરે આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય શોભા ગણે આ મારું અવિરા આ મારું અવિરા અરે ચોથા ચોથા મંગળિયા રે વરતાય શોભા ગણેરી કહેવાય અરે ચોથે મંગળ દીકરી નાના દેવાય શોભા ગણેરી કહેવાય અરે આવી રીતે હર આવી રીતે ઓ હો આવી રીતે ચોથા મંગળ પૂરા થાય શોભા ગણેરી બેસો બેસો વરઘોડિયા રે વરરાય શોભા ગણેરી કહેવાય એ તને આ મગોતું તે મગોતું ગોતું તારો સંતાન રે માનવ ગોતું તારો સંતાન અરે હું
હે મારા કાળજાના કટકા, હા માતુશ્રી આજ મારાથી અપાય એટલો કરિયાવર આપ્યો છે સગુણાબા. જાણું છું માતા. પણ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જાય. હાચો કરિયાવર તો તારી જનેતાના આપેલા સંસ્કાર છે. હા માતા. કે તારે સાસરિયાની અંદર કઈ રીતે રહેવું મારા વિહામાં. તારા સાસુ સસરા ને માતા પિતા માનજે. જેઠ જોઈને જીણું બોલજો, જેઠાણીને મોટી બેન માનજે. ગમે એવો તારો પતિ હોય ને, પતિને પરમેશ્વર માનજે ઓ મારા બાળ. હા માતુશ્રી. કારણ કે પતિને પરમેશ્વર માનવું હોય તો ભારતની આર્ય નારીનો ધર્મ છે સગુણાબા. હા માતા. જે આંગણામાં માવતરની દીકરી ગઈ છે ને, માવતરને ખબર હશે સગુણાબા. હા માતુશ્રી. કે ગરીબ માવતરની દીકરી પર કઈ રીતની વીતી છે સગુણાબા. અમીર બાપની દીકરી હોય ને એને બધું હોય દીકરી બા. હા માતા. હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તને કઈ વાતનું ઓછું આવ્યું છે. આ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીને 4 ફેરા ફરવા બેઠા છો ને સગુણાબા. હા માતુશ્રી. ત્યારથી તારી જનતા તારી સામે મીઠ માંડીને જોઈશે તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની જેમ હેલી વરે એમ ઝીણા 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 આંસુડા પડી જાય છે સગુણાબા. શું કામ આવા વિલાપ કરો છો? હું જાણું છું કે તને મારી જાયાની ખોટ આવી છે સગુણાબા. હા માતુશ્રી. શું કરીએ સગુણાબા? આ રાંદલે તો તારી જનતાનો ખોળો ખાલી રાખ્યો છે. હા માતા. જે જનતાને કંધોતર દીકરો ના હોય ને, જનતાને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે. ના માતા. જે બેનીને પાદર વરાયો એવો ભાઈ ના હોય ને, બેનીને જઈને પૂછો કે વીરા વિનાની વિદાયું કેવી બહુમી લાગે છે સગુણાબા. દીકરી જન્મે ને તો 2 કુળને તાળે છે, દીકરો જન્મે ને તો 1 કુળને તારે છે મારા બાળ. હા માતા. દીકરી જન્મે ને તો એ ખબર નથી હોતું કે મારું સપસાણ પણ ક્યાં ઠેકાણે લખાઈને આવ્યું છે સગુણાબા. માતા. પણ શું કરીએ સગુણાબા? મારી ગમે એવું બગીચામાં ફૂલ ખીલે ને, તે ફૂલને પણ એક દિનની અંદર ડાળી છોડીને મંદિરિયાની અંદર જાવું પડે છે સગુણા. જમશું માતા. વાંજિયાના મેણા તો જગતમાં બહુ દોયલા હોય છે. સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા. હા માતા. નગરથી પાછા ફરીને આવ્યા અને મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે. ત્યારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો. પણ અખિલ પ્રમાદના નાથને એટલું કહું છું, એ સૃષ્ટિના સર્જનાર કાળિયા ઠાકર યુગો યુગો સુધી માતા મિનળદે બનાવજે. હા માતા. દીકરો આપવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણા આપવાનું ના ભૂલતો મારા ના. માતા. તો મારા વાલનો દરિયો છે સગુણા બા. મારા આંગણનો તુલસીનો ક્યારો છે. કોણ કહેશે કે દીકરી તો સાપનો ભારો છે? ના, દીકરી તો વાલનો દરિયો છે, દીકરી તો કાળજાનો કટકો છે સગુણા બા. જે આંગણામાં દીકરી વરાવી ની જનતાને ખબર હશે કે દીકરીની વેદના તો માં એક જનતા જાણી શકે સગુણા બા. એની જનતા જ જાણી શકે. પણ આવા હૈયા હિંમત રાખજો સગુણા બા. કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજે. કદાચ બળે વાવે ને તારી દેરાણી જેઠાણીની રાખડી જાય ને સગુણા બા, તો એનો કોઈ અફસોસ ના કરતી મારા બાળ. હીરકીરનો દોરો લઈને કાળિયા ઠાકરની સભ્ય મૂકજો સગુણા બા. મીરાનો તો શામ બન્યો તો સામળિયાની ઊંડી શિકારી થી. ભરી સભામાં દ્રૌપદીના ચીર પૂરા તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા બા. તારો પણ એક દી જરૂર વીરો બની જશે. જનતાનો સાથ તો પાદર સુધી હોય છે. પાદર થી પીવની હંગાતે વડાવી દેવું સગુણા બા. પણ જોજો સગુણા બા, જાઉં દે આપણા પોખરણ ગઢનો સીમાડો પૂરો ના થાય ને સગુણા બા. તાવથી ઘૂંઘટો ઉઘાડીને પાછું વરીને નહીં જોતા સગુણા બા. કદાચ પાછું વરીને જોવો ને તો તારી વાંધણી મિનળ બાની તને મમતા નહીં મેલાય સગુણા બા. મમતા નહીં મેલાય. દીકરી એકદાન પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને, પિયરમાં પાછી નથી આવતી.
કદાચ પિયરમાં પાછી આવેલી તેના માતા પિતાને ઝેર પીવાના વારા આવે છે સગુણા બા, ઝેર પીવાના વારા આવે છે. અહીં હિંમત રાખજો સગુણા બા. તારા કરિયાવરની અંદર તારી જનતાએ એક રામાયણની પુસ્તક પણ મૂકી રાખી છે સગુણા બા. જાણું છું માતા. માં જાનકીને દુઃખ પડ્યું ને એવું તને સાસરિયાની અંદર દુઃખ નહીં પડી સગુણા બા. હા માતા. માં જાનકીને તો 14 વર્ષના વનવાસ સોંપ્યા હતા સગુણા બા. તારે એવો માઠોથી નહીં આવે. હા માતા. કદાચ સાસરિયામાં તારી દેરાણી જેઠાણી તારી નણંદલ એવોથી તને કપરું વેણ બોલી જાય ને કે સગુણા ઓ તમે તો નભાઈ છો નભાઈ. ત્યારે રામાયણના 2 પાના વાંચીને તારા મનને મનાવી લેજે, પણ પોકરણ ગળાવે મીઠ નહીં માંડતા સગુણા બા. એટલે તો કહેવતમાં કીધું છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. હા માતા. ગમે એવો કઠણ હયાનો બાપ હોય ને સગુણા બા, હા માતુશ્રી. કદાચ એની મૂછે લીંબુ લટકતા હોય, પણ એની દીકરી એકદાન સાસરે જાય ને તેના બાપની આંખમાંથી દડ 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 આવડા જરૂર વયા જાય છે સગુણા બા. હા માતા. તારા સાસરિયામાં તારી વાંસળી જનેતાની યાદ આવે ને તો વેચતા વાયરથી વાત કરજો હા માતા. ને ઉડતા પંખીને સંદેશો દેજો સગુણા બા. જે આંગણામાં તું પાપા પગલી રમતી હતી ને જે હાથમાં તને કોળિયા ખવરાવ્યા ને સગુણા બા, હા માતા. હજી હાથે તને વિદાય દેવાનો વારો આવી ગયો છે સગુણા બા. પણ જાતા જાતા તારા દિલમાં કાંઈ બી વાત છુપાણી હોય ને સગુણા બા, હા માતા. તા લીલુડા માંડવા હેઠે તારી વાંજણી જનેતા તને કહે છે કે દલડાની વાતો કરતા જાજો સગુણા બા, દલડાની વાતો કરતા જાજો. હા માતુશ્રી. પણ જોજો સગુણા બા, રાખીને વાત કરજો. પંથ બહુ લાંબો છે, જેટાની વાટે જવાનું છે. આ તને નાનેથી મોટી કરવા મારાથી કવણ બવણ બોલાઈ ગયું હોય ને સગુણા બા, હા માતા. તો તારી જનતાને તારી સૈયર સમજીને માફ કરી દેજે મારા ધા, માફ કરી દેજે. આ લીલુડા માંડવા હેઠે તારા વીરા પ્રધાનવે પણ ઝીણા ઝીણા જવતલ મમ્મીને તારી આસ પૂરી કરી છે સગુણા બા. હા માતા. દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો. હા માતુશ્રી. પાણી લીલી હોય જોને આવી એક એક શબ્દ તારી જનતાના કારજા વિધિ કાય છે સગુણા બા. હવા માઠા વેણ ના બોલો સગુણા બા, છેટાની વાટે જવાનું છે. પંથ બહુ લાંબો છે સગુણા, દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો. હા માતુશ્રી. કે આવી
મારા કાળજાના કટકા શું કામ આવા વિલાપ કરો છો સગુણા બા? દીકરી રાજાની હોય કે રખની હોય, સમય આવે ત્યારે સાસરે વરાવી પડે સગુણા. સમય આવે ત્યારે સાસરે વરાવી પડે. સગુણા બા, જ્યારે તું નાની હતી ને સગુણા, ત્યારે તું 5 પગલી જેઠી જાતી હતી ને, ત્યારે તને કહેતી હતી કે એ મારા બાળ પાછે આવી જા. પણ આ તો એવી વિદાયની ઘડીઓ છે ને સગુણા બા, કે કઈ અભાગણી જનતા વિદાય રોકી શકે સગુણા બા? કઈ જનતા રોકી શકે? જગતને ભલે મને વાંજણી કેવું હોય તો કે સગુણા બા. અત્યાર સુધી તો મને એમ હતું કે હું વાંજણી છું, પણ આ લીલુડા માંડવા હેઠે હું ગર્વથી કહું છું કે મારે એક સગુણા સાસરે જાય છે ને નગરની કેટલી માવો રડે છે સગુણા બા. જાના રહી જાવ સગુણા બા. છેટાની વાટે જવાનું છે, પંથ બહુ લાંબો છે, માર્ગમાં માથડિયા દુખશે, માં નહીં મળે સગુણા બા. નગરમાં તમારા પિતાશ્રી બેઠા છે, પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવો સગુણા બા, સુખેથી સાસરે સીધાવો. આંબલો પાક્યો આંબલીએ, રોડા મોલ ગણા, કે સગુણા બે કે દાદા લડી લડી લાગો પાય, હમને કરજો માપ, કે આંબલો રોપ્યો ને રોપાવ્યો, અજમલજી બેની બા માતાના કોણે બેસી બહુ સારું બોલ્યા, કે માતા લડી લડી લાગો પાય, કરજો મને માપ. હડવા હડવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હડવા તમે હાલજો દાદા ને
રજા આપો સતી. અરે રાજન કેવી વાત કરો છો આપણે દીધી વરાવતાજી પાદર સુધી વેરણા પૂગ્યા નતા તમે વન જવાની વાત કરો છો સ્વામી હા સતી. અરે મારા રામ તમારે વન જાવ હોય તો મારી કોઈ ના નથી આપની કઈક નિશાની દેતા જાઓ એની ઉપર અમે આ રાત ચલાવી શકીએ હા સતી. હે આજ માથાનો મુગટ સતી તમને સોંપો. એ આજે માતાનો એ મુગટ રાજને યમા